નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। અત્યારે સાંજના 4 વાગ્યા છે। નવી વાવાઝોડા અંગેની ચોંકાવનારી અપડેટ સામે આવી છે। વાવાઝોડું અત્યારે ગુજરાતભરની અંદર અસર કરી રહ્યું છે। સમગ્ર ગુજરાતમાં પવનો ફૂંકાઈ રહ્યા છે। હજુ પણ કચ્છ ઉપરથી વાવાઝોડાનો ખતરો ટળ્યો નથી, ત્યાં ઉત્તર ગુજરાત ઉપર વાવાઝોડાનો ખતરો તોળાયો છે। સંપૂર્ણ અપડેટ મેળવીશું, ક્યારે વાવાઝોડાનો ખતરો દૂર થશે। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો તમામ લોકોના ગ્રુપમાં શેર કરી દેજો। સૌથી પહેલાં મિત્રો વાવાઝોડાની અપડેટ જોઈએ। વાવાઝોડું અહીં ટકરાયું રાત્રે, ખાસ કરીને નલિયા જખૌ બંદરે 8 વાગ્યાથી લઈને 11:30 સુધી ટકરાવાની પ્રક્રિયા, લાંબી પ્રક્રિયા ચાલ્યા બાદ 11:30 વાગે વાવાઝોડાની જે આંખ છે તે અહીંથી પસાર થઈ અને અત્યારે કયા વિસ્તારમાં આગળ વધી તેની વાત કરીએ તો અત્યારે પાકિસ્તાન આજુબાજુ થઈ અને તે રાજસ્થાન તરફ અત્યારે ગતિ કરી રહ્યું છે। વાવાઝોડું ખાસ કરીને ઉત્તર પૂર્વ તરફ ગતિ કરી રહ્યું છે। તો અત્યારે હાલ આપણા જે વિસ્તારો છે ગુજરાતના, તેમાંથી વાવાઝોડું અત્યારે 60 થી 70 કિલોમીટર જેટલું દૂર ગયું છે, છતાં પણ હજુ સમગ્ર ગુજરાત ઉપર વાવાઝોડાનો ખતરો તોળાયો છે। કારણ કે વાવાઝોડાની જે આ પાંખ છે, આખી આનો જે ઘેરાવો છે તે અત્યારે મોટાભાગના કચ્છના વિસ્તારો ઉપર છે, તેમજ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વિસ્તારો ઉપર જોવા મળે છે। તો અત્યારે સૌથી પહેલાં કચ્છના વિસ્તારોની પવનની ઝડપ જોઈએ તો નલિયા આજુબાજુ પવનની ઝડપમાં થયો ઘટાડો, જેમાં 70 થી 75, તેમજ ખાવડા ગાંધીધામ આજુબાજુ 95 થી 110ની પવનની ઝડપ હજુ યથાવત છે। મોડી સાંજે પવનની ઝડપ ઘટે તેવું લાગી રહ્યું છે। તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, થરાદ છે, રાધનપુર છે, તેમજ સુઈગામ છે, આ બધા વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર અત્યારે એકંદરે થયો વધારો 101ની અત્યારે જોવા મળે છે। કારણ કે વાવાઝોડું અને તેનું જે અંતર છે એ આંખ સાથેનું તે એકદમ નજીક છે, જેના કારણે ઉત્તર ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે। સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ભાવનગરમાં 72 કિલોમીટર પ્રતિ કલાક, રાજકોટ 81, જામનગર 84, પોરબંદર 79, વડોદરા 77, અમદાવાદમાં 75ની પવનની ઝડપ અત્યારે જોવા મળે છે। કોઈ વિસ્તારમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, કારણ કે વાવાઝોડાની જે અસર છે જેના કારણે સમગ્ર ગુજરાત ઉપર તેની અસર થઈ। વાવાઝોડું લેન્ડફોલ થયા પછી તે એકાએક દૂર ન થતાં ધીમે ધીમે તેની સ્થિરતા જેવો માહોલ હતો, જેના કારણે રાત્રિ દરમિયાન કચ્છની અંદર મોટું નુકસાન પણ થયું છે। અત્યારે હજુ પણ કચ્છ ઉપર તેનો જે ખતરો છે ટળ્યો નથી। ઘણા બધા વિસ્તારોમાં હજુ વાવાઝોડાની દહેશત યથાવત છે। ખાવડા આજુબાજુના જે વિસ્તારો છે, રાપર આજુબાજુના વિસ્તારો ખાસ કરીને, તેમાં અત્યારે વધારે પવન ખાવડા અને રાપર, ગાંધીધામ, ભુજ સુધી ફૂંકાઈ રહ્યો છે। ઉત્તર ગુજરાતના વિસ્તારો અને કચ્છના વિસ્તારો હજુ સાવધાન। રાત્રે પવનની ગતિમાં ઘટાડો થશે, પરંતુ 70 થી 85 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ હજુ એકાદ દિવસ રહેશે। જોઈએ વાવાઝોડું કઈ રીતે આગળ વધે છે, ક્યારે નબળું પડે છે। હવામાન વિભાગનું કહેવું છે કે વાવાઝોડું આગામી સમયમાં નબળું પડશે અને રાજસ્થાન તરફ જઈ ડિપ્રેશનમાં ફેરવાશે। અંબાલાલ પટેલનું કહેવું છે કે 21 તારીખથી ચોમાસું બેસી જશે। 18 તારીખ સુધી હજુ ભારે પવન ફૂંકાશે। કેટલાક ઉત્તર ગુજરાતના વિસ્તારો, કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પવન ફૂંકાશે। તો જોઈએ આગામી સમયમાં દિશા બદલતું વાવાઝોડું 12 થી વધુ વખત દિશા બદલી અને 6 જૂનથી 16 દિવસ અને 9 કલાકનું તેમણે ખાસ કરીને પ્રયાણ કરી લીધું છે। ત્યારે 17 તારીખે જોધપુર આજુબાજુ તે નબળું પડવાનું છે। ત્યારે પવનની ઝડપ જોઈએ, જોધપુર આજુબાજુના વિસ્તારોમાં પણ તે મોટું નુકસાન કરી શકે। 80 થી 90ની પવનની ઝડપ જોવા મળી શકે। ખાસ કરીને જોધપુર આજુબાજુ તેની આંખ આવતીકાલે 17 તારીખમાં 12 વાગ્યે બપોરના સમયે પહોંચી જશે। ત્યારે તે એકદમ નબળું પડી ડિપ્રેશનમાં 18 તારીખ સુધીમાં ફેરવાય તેવી સંભાવના છે। દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં આવતીકાલે પવનની ઝડપમાં વધારો થઈ શકે, કારણ કે વાવાઝોડાનો જે એરિયા છે તે દક્ષિણ ગુજરાત સુધી જોવા મળતા દાહોદ, ગોધરા પંથક, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં 60 થી 65ની પવનની ઝડપ જોવા મળશે। તેમજ ઉત્તર ગુજરાતમાં આવતીકાલે બપોર સુધી પવનની ઝડપ થોડી ઘણી વધારે રહી શકે। સૌરાષ્ટ્રના વિસ્તારોમાં નોર્મલ પવનની ઝડપ આવતીકાલે સાંજના સમયે 50 કિલોમીટર પ્રતિ કલાક સુધીની જોટાના પવનો ફૂંકાશે। કચ્છના વિસ્તારોની વાત કરીએ તો 52 થી 55ની જોટાના પવનો રહી શકે। સરફેસ ઉપરની પવનની ઝડપ તેના કરતાં પણ ઓછી હોઈ શકે। હવે જોઈએ વરસાદની અપડેટ। અત્યારે મિત્રો લાઈવ અપડેટ જોઈએ, તેમાં વરસાદ અત્યારે આ બધા વિસ્તારોની અંદર પડી રહ્યો છે। તેમાં ખાસ કરીને ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં કચ્છ જિલ્લામાં અત્યારે વરસાદ ખાવડા, નલિયા, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં છે, જેમાં ખાવડા અને રાપરમાં સૌથી વધારે અત્યારે વરસાદની સંભાવના છે। રાત્રે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે।
સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઓખા, જામનગર, હળવદ તેમજ રાજકોટ, સુરેન્દ્રનગરના કોઈ ભાગો તેમાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી. અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ આજુબાજુ વરસાદની શક્યતા છે. મહેસાણા તેમજ હિંમતનગર અને સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, હારીજ, થરાદ, ધાનેરા આ બધા જે પાલનપુર આજુબાજુ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણના જે ભાગો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. બાકીના સૌરાષ્ટ્ર કિનારાના વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા તેમાં પણ વધારે વરસાદ, જામનગર, મોરબી આ સિવાય જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી વરસાદી ઝાપટા માત્ર પડે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. જોઈએ આગામી કઈ રીતે આગળ વરસાદની શક્યતા રાત્રે પણ રહેશે. તો આજે રાત્રિના સમયે ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થરાદ, ધાનેરા, રાધનપુર, સાંતલપુર, રોડા, પાટણ આ બધા વિસ્તારોની અંદર, સુઈગામની અંદર, દિયોદર, ડીસા, ભાટસણ આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના તેમજ કચ્છના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ તેમજ કોઈ સ્થળોએ ભારે વરસાદ પડી શકે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોરના સમયે પણ જે મધ્ય ગુજરાતના ભાગો છે તેમજ ઉત્તર ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ છાંટાછૂટી પડી શકે. હવે મિત્રો આપણે જોવાનું છે 12 કલાકની અંદર કયા વિસ્તારમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. તો 12 કલાકમાં આવનારા 12 કલાકમાં માત્ર કચ્છ જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદની સંભાવના છે, જેમાં આ દિવસ પણ ગણાય છે. નલિયા, ખાવડા, ગાંધીધામ સહિત કેટલાક વિસ્તારો તેમજ આગામી 24 કલાકની અપડેટ જોઈએ તો 24 કલાકમાં ઓખા, જામનગર, રાજકોટ, હળવદ, મહેસાણા, અમદાવાદ, પાલનપુર, સુઈગામ, ડુંગરપુર અને સમગ્ર કચ્છ જિલ્લો તેમજ આગામી 5 દિવસનું અપડેટ જોઈએ તો મોટાભાગના વિસ્તારો સાયક્લોનનો જે વિસ્તાર છે, રસ્તો છે તે બધા ભાગોની અંદર સૌથી વધારે વરસાદની સંભાવના છે. કચ્છમાં સૌથી વધારે વરસાદ પડ્યો છે તેમજ જામનગર, હળવદ, પાલનપુર, સુઈગામ આજુબાજુ આવતીકાલે સૌથી વધારે વરસાદ પડવાનો છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે સૌથી વધારે વરસાદ કયા વિસ્તારમાં કઈ રીતે પડે. તો અત્યારે અહીં સાયક્લોન આપણું વાવાઝોડું સક્રિય છે, તેની આજુબાજુ ભેજનું પ્રમાણ સૌથી વધારે જોવા મળે છે, જેના કારણે આ વિસ્તારોમાં અતિશય વરસાદ પડે છે. અત્યારે જામનગર આજુબાજુ પણ 97-98% ભેજનું પ્રમાણ છે. ગાંધીધામ આજુબાજુ પણ 91 થી લઈ 94-95%, સુઈગામ આજુબાજુ 99% સુધી ભેજનું પ્રમાણ કોઈ વિસ્તારોમાં જોવા મળે. વાવાઝોડું જ્યાં ટકરાવવાનું છે આ વિસ્તારોમાં પાકિસ્તાન આજુબાજુના ત્યાં સૌથી વધારે વરસાદ પડી શકે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો રાજકોટ, જૂનાગઢ અને પોરબંદર આજુબાજુ હળવાથી મધ્યમ વરસાદ. તો નહિવત વરસાદી ઝાપટા માત્ર ભાવનગર, અમરેલી, મહુવા, અલંગ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના બહુ ઓછી છે. તેમજ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં પણ વરસાદની સંભાવના બહુ ઓછી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર આજુબાજુ આ જે એટલા ભાગો છે તેમાં વરસાદ પડવાની શક્યતા થોડી ઘણી ગણી શકાય. તેમજ ઉત્તર ગુજરાતના બધા ભાગોની અંદર 90% કરતાં વધારે ભેજનું પ્રમાણ હોવાથી સારા પ્રમાણમાં વરસાદની શક્યતા રહેશે. તો બસ મિત્રો આ હતા અત્યારના સાંજના 4 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી યોજના યુટ્યુબ ચેનલ.